क्षमा थई चूकेली सेवानी पण सुंदरता होई शके। हा, कच्छनी स्थापत्य कला ए मानवता अने सेवाने पण कंडावे छे। वडीलोनी दीर्घ दृष्टि अदृश्य थई भूसाई जाय ते पहेला न्यूज ऑफ कच्छ लावे छे साप्ताहिक श्रेणी सेलोर वावनुं स्थापत्य। कच्छनी स्थापत्य कला वारसानी माहिती सबर रसप्रद वातो संशोधक संजय ठाकरना मुखे रजू थशे। सेवाना शणगार सजेली आ वीडियो श्रेणी में जुओ न्यूज ऑफ कच्छना नवीन मेहता साथे संजय ठाकर ने विशेष बातचीत। दर शनिवारे भूमि केबल पर रात्रे 9:30 वागे अने तमाम सोशल मीडिया पर आ श्रेणी जोई शकाशे। सेलोर वावनु स्थापत्य। नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनु स्वागत छे। આજે 23 જૂન 2023 જોઈએ આજના સમાચાર। ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ શોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર। સુરતમાં શરમજનક ઘટના સામે આવી છે। 4 વર્ષની બાળકી રાત્રે સૂતી હતી, તેને નરાધમે ઉપાડી જઈ દુષ્કર્મ આચર્યું। પોલીસે સીસીટીવી ફૂટેજ ઉપરથી આરોપીને પકડી લીધો। બાળકીની હાલત નાજુક। સુરતમાં ગત રોજ શરમજનક ઘટના સામે આવી હતી, જેમાં ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા આરજેડી પાર્કમાં નવનિર્મિત બિલ્ડિંગમાં 4 વર્ષની બાળકી પરિવાર સાથે સૂતી હતી, જ્યાંથી નજીકમાં જ રહેતો 21 વર્ષીય યુવક તેને ઉઠાવી ગયો હતો અને અવાવરું જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચરી તેને રઝળતી હાલતમાં મૂકી જતો રહ્યો હતો। બાળકી જેમ તેમ કરી દર્દથી કણસતી હાલતમાં પરત ફરી હતી, જેના સીસીટીવી સામે આવ્યા છે। સીસીટીવીમાં યુવક બાળકીને ઉંચકીને લઈ જતો હતો। બાળકી પરત ફરતા સમય પ્રમાણે 2 કલાક નરાધમે બાળકી પર હેવાનિયત આચરી હોવાનું સામે આવ્યું છે। પોલીસે તો આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે 2 કલાક બાદ 1 અને 44 કલાકે બાળકી પરત ફરતી નજરે પડે છે। બાળકી નરાધમની ચુંગાલમાં 2 કલાક જેટલો સમય રહી હતી અને તેની સાથે હેવાનિયત આચરી હતી। તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકીના આગળ અને પાછળ એમ બંને ભાગે ઈજાઓ મળી હતી, આ સાથે ચહેરા પર પણ ઈજાના નિશાન મળ્યા હતા। સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા આરજેડી પાર્કમાં નવનિર્મિત બિલ્ડિંગમાં મધ્યપ્રદેશનો પરિવાર મજૂરી કામ કરી ત્યાં જ રહેતો હતો। ગત રોજ રાત્રે નજીકમાં જ રહેતો એક યુવક બાળકીને ઉંચકી ગયો હતો અને દુષ્કર્મ આચર્યા બાદ છોડીને ફરાર થઈ ગયો હતો। જો કે બાળકી જેમ તેમ કરી પરત ફરી હતી, ત્યારબાદ જાણ થતાં પરિવાર લોહીલુહાણા હાલતમાં બાળકીને 108 મારફત સિવિલ હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં દીકરી પર દુષ્કર્મ આચરાયું હોવાની જાણ થતાં પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી। સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમયે પહોંચેલી બાળકીની સારવારને તબીબો દ્વારા પ્રાથમિકતા આપવામાં આવી હતી। તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકીને જ્યારે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી। તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે 2 કલાક ચાલ્યું હતું। બાળકી બેભાન હાલતમાં હતી, એ દરમિયાન તેના નાકમાંથી લોહી વહેવા લાગતા બીજું ઓપરેશન કરવાની ફરજ પડી હતી। બાળકીના 2 ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં પ્રાઇવેટ પાર્ટની સર્જરી કરવામાં આવી હતી। હાલ બાળકીની હાલત નાજુક છે અને આઈસીયુમાં દાખલ છે। બાળકીને બચાવવા માટે પૂરતા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે। સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પરિવારની જાગૃતિ માટે વારંવાર કાર્યક્રમો ગોઠવવામાં આવે છે। સુરતમાં આવા ગુનાઓ બને ત્યારે પોલીસ ગંભીરતાથી આવા ગુનાઓ ઉકેલવાનો પ્રયાસ કરે છે। બાળકીને બચાવી લેવામાં આવી છે, આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે। આ તમામ પુરાવાઓ સાથે ઝડપથી તપાસ પૂર્ણ કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે ચાર્જશીટ દાખલ કરવામાં આવશે। આ સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય એવો પ્રયાસ કરવામાં આવશે। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી, અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી, હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી, વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે। જ્યોતિષી શંકર ગોરની મંત્રછાપ,
ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000 થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. મોબાઈલ નંબર 9909602928. ટીના હાઉસ, છઠ્ઠી બારી રિંગ રોડ, પાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. મગજ તથા કરોડરજ્જુ સંબંધિત બીમારીઓના નિદાન માટે અમદાવાદની પ્રખ્યાત હોપ ન્યુરોકેર હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર મનીષ રાઠી, બ્રેઇન તથા સ્પાઇન સર્જન દર શુક્રવારે ભુજમાં સવારે 10 થી 2 વાગ્યા દરમિયાન LNM લાયન્સ હોસ્પિટલ, નવી રાવલવાડી, રિલોકેશન ભુજ મધ્યે મળશે. રજિસ્ટ્રેશન તથા અન્ય માહિતી માટે સંપર્ક 9825035451, 9825060365. મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે. ઈલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે. સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઈલાજ મફત છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.